નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું જાડેજા આસામા નોબલ સ્કૂલ ગ્રુપ તેમજ વાસુદેવ વિદ્યાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ એકમાં શું શીખવાનું છે તો કે કલરવ, બરાબર, કવિતા ત્રણ, જે આપણે આના આગળના લેક્ચરમાં શીખી ગયા, બરાબર ને. કેવી અજબ જેવી વાત છે, કાવ્ય પંક્તિ તો આપણે શીખી જ ગયા, પછી એના આધારે આપણે કયા કયા અંગો, બરાબર, પગેથી ચાલી શકીએ, બરાબર, મોડેથી બોલી શકીએ, નાક ના હોય તો આપણે સૂંઘી શકીએ નહીં, નાક દ્વારા આપણે સૂંઘી શકીએ, કાન દ્વારા આપણે સાંભળી શકીએ. તો હવે આજે દરેક વિદ્યાર્થીએ પેજ નંબર 39 આપીસ, દરેક વિદ્યાર્થી પાડવાનું છે, બરાબર, કાઢ્યું જ હશે ને બધાએ પેજ નંબર 39. હવે એમાં શું છે, નીચેના શબ્દ વાંચો. તો હવે આમાં લખેલા છે કે તમારે શું કરવાનું છે, રફ નોટમાં ત્રણ વાર સરસ લખવાનું છે. અહીંયા અત્યારે મારી સાથે બોલવાનું છે, આપણને કોકો બારક સુધી શીખી ગયા, તો સાદા શબ્દ તો તમને કોકોને વાંચતા આવડે છે, તો એક વાર દરેક વિદ્યાર્થી મારી સાથે બોલવાના છે, બરાબર. ન મ ન જ ગ, બરાબર, સાદા શબ્દ છે. જ ન મ ગ મ ન જ મ મ ન ન ગ ગ ન ન મ ન જ ગ ન જ મ ન મ ગ ન. ફરીથી એક વાર વાંચવાનું છે બધાએ મારી સાથે, ન મ જ ગ જ ન મ ગ મ ન જ મ મ ન ન ગ ગ ન ન મ ન જ ગ ન જ મ ન મ ન. આપણે સૌથી પહેલા જ્યારે બેઝિક શીખ્યા ત્યારે આપણે સાદા શબ્દની સાથે કોકો શીખ્યા, ત્યાર પછી હવે છે આજે આપણે સાદા શબ્દ વાંચ્યા, બરાબર. તો આ સાદા શબ્દ છે તમારે કેટલી વાર લખવાના રહેશે, ત્રણ વાર લખવાના રહેશે નોટમાં, બરાબર. તેમજ હવે નીચે શું છે, મૂળાક્ષરો ઓળખો અને રંગો, બરાબર. તમે કીધું છે કે મૂળાક્ષરો ઓળખો અને રંગો, તો પેલું શું છે, ડબલ અક્ષરમાં છે ગ ગણ પદ, તો એને આપણે પેન્સિલથી વ્યવસ્થિત રીતે કલર કરવાનો, એ ડબલ અક્ષર છે એની બહાર ન જવું જોઈએ, બરાબર, વ્યવસ્થિત કલર કરવાનો છે. આ આમાં છે, બરાબર, ચાર અક્ષર છે ને, ગ મ ન અને જ. હવે પેલું ચિત્ર શેનું છે, તો કે ગઢ. તો અહીંયા તમે લખેલું છે ગઢ, બરાબર, તમારે વાંચવાનું છે ગઢ. હવે આ ખાલી વાંચવા પૂરતું નથી, પરંતુ શું કામ તમે નીચે લખેલું છે, તમે પરીક્ષામાં ઉપરનું ચિત્ર પૂછાશે અને ગ અને પાછળ ખાલી જઈએ, પછી શું આવશે, તો કે ઢ, બરાબર, ગઢ. ત્યાર પછી બીજું ચિત્ર શેનું છે, તો કે ગણપતિ. તમે લખેલું છે ગણપતિ, તમે આપણે ગ ણ ખાલી જગ્યા અને તી, તો વચ્ચે શું આવશે, તો કે પ, બરાબર. એટલા માટે તમે આ ચિત્ર આપેલા છે જેથી તમને પરીક્ષામાં આની અંદર ખાલી જગ્યા પૂછાય તો તમને આવડી જાય. ત્યાર પછી આ શું છે, મ, તો એમાંથી તમારે શું કરવાનું છે, વ્યવસ્થિત રીતે કલર કરવાનો છે, અક્ષરની બહાર જવા જોઈએ નહીં, બરાબર, પેન્સિલથી જ કલર કરવાનો છે, રંગનો યુઝ કરવાનો નથી. હવે એમાં જુઓ તો આ ચિત્ર શેનું છે, તો આપણે બોલીએ મગર, બરાબર, સાદા શબ્દ વાંચતા હોય એટલે આપણને ખ્યાલ આવે કે મગર છે, ચિત્ર જોઈને તો ખ્યાલ આવે પણ આ શબ્દ તો વાંચવા જોઈએ ને. ત્યાર પછીનું ચિત્ર શેનું છે જુઓ તો કે મકાન, મકાન, આમાં શું આવ્યું, તો કે કાળ, કાળો અક્ષર આવ્યો, બરાબર, આમાં રસ્તા કી વાળો. ત્યાર પછી આ શું છે, ન, તો ન છે આપેલો છે, એમાં શું કરવાનું છે, પેન્સિલથી કલર કરવાનો છે, બરાબર, વચ્ચે એમાં ફોરગ્રાઉન્ડ છે, એમાં રંગ કરવાનો નહીં. હવે જોઈએ પેલું ચિત્ર શેનું છે, તો કે નળ, તો એ લખેલું છે નળ. બીજું ચિત્ર શેનું છે, તો કે ન, તો અહીં તમે લખેલું છે ન. એ જ રીતે તમારા બધા અક્ષરો બે વાર લખવાના રહેશે. હવે જ, તો જ આપેલો છે, એમાં સરસ મજાનું તમારે પેન્સિલથી રંગ કરવાનો, અક્ષરની બહાર જવું જોઈએ નહીં. હવે આ ચિત્ર શેનું છે, તો કે જગ. એના પછીનું ચિત્ર, તો કે જ, હા જ. તો વ્યવસ્થિત રીતે આ પેજ તમારે પૂર્ણ કરવાનું.